तो नमस्कार मारा वाला मित्रों, स्वागत करो बधानु आपणी चेनल अल्पेश क्रिएशन नी अंदर। तो मित्रों अत्यारे ट्रेंडिंग में सॉन्ग चाल्યું છે સિંહની ઓલાદ, તેની ઉપર આપણે જબરદસ્ત ઇફેક્ટની ઉપર વિડિયો એડિટિંગ કરતા શીખવાડું છું। તો આવો એડિટિંગનો વિડિયો તે બસ ખાલી તમારે બે ફોટા બદલી બનાવી શકશો। ઠીક છે, થોડોક પ્રોજેક્ટ છે તો તમારે જોવો પડશે, તો તમને ખબર પડશે કઈ જગ્યાએ જઈ તમારો ફોટો છે તે ચેન્જ કરવાનો છે। તો વિડિયોને થોડોક ધ્યાનથી જોઈ લેજો, તમને કાંઈ પણ પ્રોબ્લેમ ના આવે અને પ્રોજેક્ટ કઈ રીતે એડ કરો તે આપણે તમને ડેમોની પાસે બતાવેલું છે। તો પ્રોજેક્ટ એડ કરવામાં કાંઈ પણ પ્રોબ્લેમ આવે તો ડેમોની પાસે છે તે વિડિયોને થોડોક ધ્યાનથી જોઈ લેજો। તો સૌપ્રથમ નાનકડો ડેમો જોઈ લો। ફૂલ ડેમો તમને છે ટેલિગ્રામની અંદર મળી રહેશે, જેની લિંક તમને ડિસ્ક્રિપ્શનની અંદર આપેલી છે। ઉભારો પહેલા ચેનલ સબસ્ક્રાઇબ કરો, પછી એડિટિંગ શીખવા જાઓ અને બાજુમાં બેલનું બટન છે તેની ઉપર ક્લિક કરી દો। દબાઈ દીધું, હવે બરોબર, હવે જાઓ। બરોબર છે। તો મિત્રો તમે ડેમોની અંદર જે વિડીયો જોયો છે એવો વિડીયો બનાવવા માટે તમને જે તમારે શું કરવાનું છે, તમારા ફોનનું જે પણ ગૂગલ છે અથવા કોઈ પણ બ્રાઉઝર છે તેને ઓપન કરજો। ત્યાં ઉપર સર્ચનું જે આઇકન હોય ને ત્યાં આપણે ચેનલનું નામ લખીજો, અલ્પેશ ક્રિએશન 01। ઠીક છે, આવી રીતે 01 પાછળ એડ કરી સર્ચ કરી દેજો। આ રીતની વેબસાઇટ આવી જશે, અલ્પેશ ક્રિએશન 01 લખ્યું છે, આના ઉપર તમારે ક્લિક કરી દેવાનું। ઠીક છે, આ 01 લખેલું છે એના ઉપર, એટલે આ રીતે વેબસાઇટ છે મિત્રો તો ખોલીને આવી જશે। અહીંયા આગળ તમને એક સર્ચનું આઇકન છે તે જોવા મળી જશે। ઠીક છે, તો અહીંથી આપણે વેબસાઇટ છે મિત્રો ઓપન થઈ જાય તમને બતાવી દઈએ। એટલે સર્ચનું આઇકન છે નાનકડું, આના પર ક્લિક કરવાનું છે। જો તમે તેના પર ક્લિક કરો આ રીતનું બોક્સ આવશે, તમારે 227 લખી સર્ચ કરી દેવાનું છે। 227 લખી સર્ચ કરશો, આ રીતની એક પોસ્ટ આવશે, આના પર તમારે ક્લિક કરી દેવાનું। પોસ્ટ ઉપર તમે ક્લિક કરો એટલે આને છે ઉપરની તરફ કરી તમારે નીચે આવવાનું છે, આવી રીતે થોડુંક નીચે આવવાનું છે થોડુંક। ઠીક છે, તમારે આગળ લખેલું જોવા મળશે ફૂલ પ્રોજેક્ટ અલ્પેશ ક્રિએશન, આ લાઈન છે ને એના ઉપર તમારે ક્લિક કરી દેવાનું। જો તમે લાઈન ઉપર તમે ક્લિક કરશો, ઠીક છે, તો આ પ્રમાણે તમારે છે બ્રાઉઝરની અંદર રીડાયરેક્ટ કરી દેવાનું છે। ઠીક, તો આ પ્રમાણે તમારે અલગ બ્રાઉઝરની અંદર તેને ઓપન કરી દેવાનું છે, એટલે તે ડાયરેક્ટ અલાઇટ મોશનની અંદર રીડાયરેક્ટ થઈને આવી જશે। ઠીક છે, તો આ પ્રમાણે આપણે ડાયરેક્ટ અહીંયા આગળ અલાઇટ મોશન છે ઓપન થઈને આવી જશે। હવે અહીંયા આગળ તમને ઇનપુટનું બટન જોવા મળ્યું છે, એના પર તમારે ક્લિક કરી દેવાનું, એટલે ડાયરેક્ટ અહીંયા આગળ પ્રોજેક્ટ એડ થઈને આવશે। હવે આને ઓપન કરી લેવાનું। પ્રોજેક્ટ તમે ઓપન કરશો એટલે આ રીતે ખોલીને આવશે। બધું તમને સેટ થયેલું જ છે, બસ તમારે ખાલી એ જ જોવાનું છે કે આપણે અહીંયા આગળ ફોટો કઈ જગ્યાએ સેન્ડ કરવાનો છે। તો આ પ્રમાણે તમને જો નીચે ઘણા બધા ગ્રુપ દેખાઈ રહેશે ને, તેમાં તમને અહીંયા આગળ એક ગ્રુપ મળશે, ગ્રુપ માર્ક્સ 1 માર્ક્સ 2, આ બેની અંદર તમારે બે ફોટા છે। ઠીક છે, સૌથી જે નીચેનું જે ગ્રુપ છે આના ઉપર ક્લિક કરીશું, ક્લિક કરી એટલે નીચે એક ઓપ્શન આવશે એડિટ ગ્રુપનો, એના ઉપર ક્લિક કરી દેવાનું। જ્યાં તમે ક્લિક કરશો એટલે આ પ્રમાણે તમને નીચે એક ફોટો દેખાશે, આ ફોટા ઉપર ક્લિક કરવાનું। હવે તમારે અહીંયા આગળ ઓપ્શન આવશે કલર એન્ડ ફિલ લખેલું, એના ઉપર ક્લિક કરી દેવાનું છે। ત્યાર પછી નીચે જે લાઈન આવે છે આ, ઠીક, ત્યાર પછી તમે જે રીતે ફોટો બદલો છો તે જ રીતે છે, બસ સૌપ્રથમ તમારે ગ્રુપ એડિટ કરી દેવાનું। ઠીક છે, આ પ્રમાણે અહીંથી આપણે કોઈ પણ એક ફોટો છે તેને સિલેક્ટ કરી લઈશું। હવે અહીંથી ઉપર જે પ્લસનું આઇકન છે એના પર આપણે ક્લિક કરી દઈએ। તો આ પ્રમાણે આપણો એક ફોટો અહીંયા આગળ બદલીને આવી ગયો। હવે ફોટો છે તમારે અહીં નાનો મોટો કરવો હોય, ઠીક છે, આ જે રાઇટલી ઇફેક્ટ છે તેની અંદર ફોટો સેટ કરવા માટે ફોટા પર ક્લિક કરી ત્યાં અહીંથી ફોટાને આ પ્રમાણે સેટ કરી શકો છો। ઠીક, તો અહીંથી તમારે ફોટો સેટ કર્યા પછી તમારે બેક દબી દેવાનું છે, તમારો ફોટો અહીંયા આગળ ચેન્જ થઈને આવી જશે। ત્યાર પછી જે આ બાજુનો ફોટો છે તેને બદલવા માટે અહીંયા આગળ તમારે ક્લિક કરવાનું છે। ક્લિક કર્યા પછી નીચે એડિટ ગ્રુપમાં જવાનું છે અને તમારે આ જે લાઈન છે લાઈન ઉપર ક્લિક કરી કલર અને ફિલમાં આવી જવાનું। ત્યાર પછી પાછી જે નીચે લાઈન આવે એના પર ક્લિક કરી દેવાનું છે અને બીજો ફોટો તમારે અહીંયાથી સિલેક્ટ કરી દેવાનું। ઠીક છે, અહીં તમારે નીચે તમારી પાસે જે બીજો ફોટો હોય તેને સિલેક્ટ કરી પ્લસના આઇકન પર ક્લિક કરી દેવાનું છે। આ રીતે તમારો બીજો ફોટો અહીંયા આગળ સેન્ડ થઈને આવી ગયો છે, તેના પર આપણે સેટ કરી દઈએ છીએ, નીચેની તરફ લાવી અહીંયા આગળ રાખી દઈએ। ઠીક, આ પ્રમાણે સેટ થઈ ગયો। હવે બેક દબી દેવાનું, બસ આટલું જ કરવાનું છે, તમારો વિડીયો બની અને રેડી થઈ જશે। ઠીક છે, ત્યાર પછી વિડીયોને સેવ કરવા માટે ઉપર જે શેરનું આઇકન છે તેના પર ક્લિક કરી એક્સપોર્ટના બટન પર ક્લિક કરજો, વિડીયો સેવ થઈને આવી જશે। તો વિડીયો પસંદ આવે લાઈક કરજો, શેર કરજો, વધારે આવા વિડીયો જોવા માટે ચેનલ સબસ્ક્રાઈબ કરી ચેનલ સાથે જોડાઈ જજો।